हे एवरीवन, गुड मॉर्निंग, गुड इवनिंग एंड गुड आफ्टरनून। केम छो बदा मजामा? आई होप ऑल आर डूइंग वेल। सो इन लास्ट लेक्चर वी हैव सीन क्वेश्चन नंबर 1। नाउ वी मूव ऑन टू द क्वेश्चन नंबर 2। गया लेक्चर में आपने क्वेश्चन नंबर 1 जो हो, हमें आ लेक्चर में आपने क्वेश्चन नंबर 2 जोईशू। ओके, सो लेट्स स्टार्ट। सो जो क्वेश्चन नंबर 2 है, ये स्क्रीन पर तमे जोई शको छो, जेमां आपणने पूछ्यू छे के जाहिर वस्तुओ अने खानगी वस्तुओनो अर्थ आपी तेनी लाक्षणिकताओ विषे समझूती आपो। बे जुदी जुदी वस्तुओ कई? एक छे जाहिर वस्तुओ अने बीजी छे खानगी। तो नॉर्मली जाहिर वस्तु अने खानगी वच्चेनो डिफरन्स तमने खबर हशे, जाहिर एटले के पब्लिक गुड्स। क्या गुड्स? पब्लिक गुड्स। अने बीजो आवे छे खानगी वस्तुओ एटले के प्राइवेट गुड्स। हवे सीम्पल वस्तु छे के तमने पब्लिक अने प्राइवेट बन्ने वच्चे तफावत खबर छे। जाहिर एटले के बधा लोको वापरी शके तेवुं, अने खानगी एटले के जे व्यक्ति तेनो मालिक होय फक्त ते वापरी शके। ओके, सो आ जे वस्तुओ छे एना विषे आपणे थोड़ी ब्रीफ में चर्चा करवानी छे अने तेनी लाक्षणिकता विषे समझूती आपवानी छे। ओके, सो लेट्स स्टार्ट। सौथी पहला आपणने आप्युं छे जाहिर वस्तुओ। सो इन देट, जे वस्तुना लाभमांथी समाजनी कोईपण व्यक्ति ने वंचित राखी शकती न होय तथा जेनु उत्पादन बजार पद्धति उपर आधार राखे तो थाय ज नहीं तेवी वस्तु ने सामूहिक अथवा तो सामाजिक वस्तु कहे छे। सीम्पल लैंग्वेज में तमने आ व्याख्या आपवामां आवेली छे, जेमा कीधुं छे कि जे वस्तुना लाभ में समाज कोईपण व्यक्ति ने अपने शू कर सकता नहीं, वंचित राखी सकता नहीं, एट्ले कि दूर राखी सकता नहीं, अथवा जेनु उत्पादन बजार पद्धति पर आधार राखे तो थाय ज नहीं। शू न थाय? एट्ले कि बजार पद्धति पर आधार राखे तो आवी वस्तुनु प्रोडक्शन थाय ज नहीं, अने जेनो उपयोग समाज में दरेक व्यक्ति करी शके तेने आपणे शू कहीशुं? सामूहिक अथवा तो सामाजिक वस्तु कहीशुं। ओके, आई होप तमने व्याख्या क्लियर थई गई हशे। पछी आपणने आप्युं छे जाहिर वस्तुओना उदाहरणों। तो दाखला तरीके में आपणने कीधुं छे संरक्षण। नॉर्मल छे कि कोई एक व्यक्ति माटे संरक्षण एटले के बॉडीगार्ड व्यक्ति राखे छे, परंतु आपणा देशनी अंदर आपणा जेवा ढगलाबंध लोकोना संरक्षण करवा माटे मिलिटरी छे, आर्मी छे, नेवी छे, एरफोर्स छे, बराबर? तो ये सामा आवशे संरक्षण में आवशे। एवी ज रीते न्यायतंत्र पण बधाना माटे छे, पोलिस तंत्र बधाना माटे छे। जाहिर रस्ताओ, पुल, बाग बगीचा, दीवाडांडी वगैरह सामाजिक अथवा जाहिर वस्तुओ छे। फॉर एक्जाम्पल, तमे जे कॉलेज में जाओ छो ए कॉलेज पण गवर्नमेंट कॉलेज हशे, तो ये पण शुं बनी गई छे? जाहिर वस्तु गणवामां आवशे। आवी वस्तुओ के सेवानो उपयोग करवा माटे तमाम व्यक्तिओनो अधिकार छे। ओके, पछी आपणने आप्युं छे सामाजिक वस्तुनी खासियतो। हवे तमने क्वेश्चनमां कीधुं छे लाक्षणिकताओ, तो लाक्षणिकताओ अने खासियतो बंने सेम छे, एटले कन्फ्यूज थता नहीं। सो जे खासियतो छे एमां पहेलो पॉइंट आपणने कहे छे सामाजिक वस्तुना लाभमांथी किंमत चूकवे के न चूकवे ते व्यक्ति पण ने वंचित राखी शकवो ए शक्य नथी। एटले सीम्पल छे कि समाजनो कोईपण व्यक्ति एक पण रुपयो चूकव्या वगर गम्मे ते वस्तुने वापरी शके छे। ओके, अहींया प्रिंटिंग मिस्टेक छे अमुक अमुक जगह, तमे थोड़ू ध्यानमां लेजो, त्यां वास्तु लख्युं नथी, एक्चुअलमां वस्तु छे। त्यां एक कानो वधारोनो लागी गयेलो छे, ए ध्यान आपजो। त्यां शुं छे? वस्तु छे। एटले के सेंटेन्स आपणने कहे छे सामाजिक वस्तुना लाभमांथी किंमत चूकवे के न चूकवे तो पण तेवी व्यक्तिओने वंचित राखवो शक्य रहेतो नथी। ओके, એટલે કે સામૂહિક વસ્તુનો લાભ એ અવિભાજ્ય છે। અવિભાજ્ય એટલે કે જેને તમે ભાગી શકતા નથી। ઓકે, નંબર 2 છે જાહેર વસ્તુના ઉત્પાદન। ફરીથી એકવાર વાસ્તુ આવેલું છે એટલે કન્ફ્યુઝ થતા નહીં, વસ્તુ છે, કાનો વધારો લાગેલો છે। ઓકે, સો જાહેર વસ્તુના ઉત્પાદન માટે ફરજિયાત ફાળો જરૂરી છે, એટલે કમ્પલસરી તમારે શું કરવું પડશે? કોન્ટ્રીબ્યુશન તો કરવું પડશે, તો જ તમને એ વસ્તુ અને સેવાઓ મળી શકશે। અને જો મરજિયાત ફાળો રાખવામાં આવે તો પેલા દૂધને બદલે પાણીની હોજ ભરાયા રાજા,
જેવી વાર્તા એક ગુજરાતી છે એના જેવી પરિસ્થિતિ સર્જાય, એટલે કે સરકારને આપણે જ્યાં સુધી ટેક્સ ચૂકવશું નહીં ત્યાં સુધી સરકાર આપણા માટે જે તમને ઉદાહરણ તરીકેની જુદી જુદી વસ્તુઓ આપવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો, સંરક્ષણ, ન્યાયતંત્ર, પોલીસતંત્ર, એવી દરેક વસ્તુ જે સરકાર દ્વારા આપણને પ્રોવાઈડ કરવામાં આવે છે એ મળી શકશે નહીં. એટલા માટે એના માટે જે ફાળો આપવો છે એ ખૂબ જ જરૂરી છે, કમ્પલસરી છે. ઓકે, આથી તેના ઉત્પાદન અને વહેંચણીની જવાબદારી મ્યુનિસિપાલિટી કે પંચાયત જેવી જાહેર સંસ્થાઓએ ઉપાડવી જોઈએ અને જરૂરિયાત પ્રમાણે દરેક વ્યક્તિ પાસે કર દ્વારા ફાળો પ્રાપ્ત કરવો જોઈએ. એટલા માટે આપણને ખબર છે કે આપણા દેશની અંદર જે વ્યક્તિની આવક વધારે છે એમના ઉપર ટેક્સનો રેટ કેવો છે, વધારે છે. જેમની આવક ઓછી છે એમના ઉપર ટેક્સનો રેટ કેવો છે, ઓછો છે. ઓકે, પછી પોઈન્ટ નંબર 3માં આપણને કીધું છે, જાહેર વસ્તુનું ઉત્પાદન બજાર પદ્ધતિથી કરવામાં આવે તો તે થઈ શકતું નથી. સિમ્પલ, બજાર પદ્ધતિમાં શું આવે, ડિમાન્ડ અને સપ્લાય આવે છે, માંગ અને એ વસ્તુનું પ્રોડક્શન આવે છે. પણ આપણને ખબર છે કે આપણા દેશની અંદર અસંખ્ય એટલે કે આપણે આમ તો ગણી શકીએ છીએ, પણ આપણને ખબર છે કે દિવસે ને દિવસે આપણા દેશની અંદર વસ્તી વધતી જાય છે, એટલે કે વસ્તી જેમ વધે છે એના અકોર્ડિંગમાં સામે સપ્લાય હોવો જરૂરી છે. પરંતુ આ જે જાહેર વસ્તુઓ છે એનું ઉત્પાદન આપણે બજાર પદ્ધતિ કરી શકતા નથી. ઓકે, ધેન નેક્સ્ટ વન, જાહેર વસ્તુની એક વ્યક્તિ દ્વારા થતી વપરાશ બીજી વ્યક્તિના વપરાશમાં ઘટાડો લાવી શકતી નથી. ફોર એક્ઝામ્પલ, તમે જે કોલેજમાં ભણો છો, ફોર એક્ઝામ્પલ એક ગવર્મેન્ટ કોલેજ છે, તમે જે ક્લાસમાં બેઠા છો, જે બેન્ચિસ ઉપર બેઠા છો, એ જ બેન્ચિસ ઉપર તમારા પહેલાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ભણી ગયેલા હશે. શું એ લોકોના ભણી ગયા પછી શું એ બેન્ચિસની વેલ્યુ ઘટી? આઈ નો એ ઘસાઈ ગઈ હશે, જૂની થઈ ગઈ હશે, એના ઉપર ઘણા લોકોએ ઘણું બધું લખ્યું પણ હશે, બટ તમે એ વસ્તુને વાપરી શકો છો. ઓકે, એટલે કે તમારી જે વપરાશ છે એમાં ઘટાડો થતો નથી. ઓકે, ધ નેક્સ્ટ વન ઇઝ, સામાજિક વસ્તુઓની વિશિષ્ટતા એ છે કે બધી વ્યક્તિઓ એક સરખી રીતે શું કરી શકે છે, એને માણી શકે છે. ઓકે, મણી નથી, માણી છે. આવી વસ્તુનો અંગત બોજો મેળવ્યા વગર વ્યક્તિ લાભ મેળવી શકે છે. ઓકે, ધેન નેક્સ્ટ વન ઇઝ, ખાનગી વસ્તુમાં બજાર તંત્ર ગ્રાહકોની પસંદગીનું અસરકારક પ્રતિબિંબ પાડે છે, જ્યારે સામૂહિક વસ્તુમાં ગ્રાહકોની પસંદગી રાજકીય પ્રક્રિયા દ્વારા પરોક્ષ રીતે મેળવાય છે. સિમ્પલ છે કે ખાનગી વસ્તુ હોય તો તમે શું જોશો, જે તે વ્યક્તિને ગમતી હશે એ વ્યક્તિ શું કરશે, તે વસ્તુને પસંદ કરશે. પરંતુ જ્યારે વાત આવે છે જાહેર વસ્તુની તો એની અંદર દરેક વ્યક્તિને ગમે છે, નથી ગમતું એ વસ્તુ ધ્યાનમાં લેવામાં આવતી નથી. એનું ઉત્પાદન સરકાર દ્વારા કરવામાં આવે છે. ઓકે, એના પછી આપણને કીધું છે, સોરી થોડું લેટ થઈ ગયું, સરકાર દ્વારા સામૂહિક વસ્તુ અંગે લેવાતા નિર્ણયોમાં રાજકીય સોદાબાજી, દબાણ વગેરે પ્રતિબિંબ વધુ પડતું હોય છે. એટલે કે સરકાર દ્વારા જે પણ સામૂહિક વસ્તુ હોય એના અંગે નિર્ણયો લેવા માટે આપણને શું જોવા મળશે, ઘણી જગ્યાએ આપણને રાજકીય સોદાબાજી પણ જોવા મળશે, ઘણી જગ્યાએ પ્રેશર એટલે કે દબાણ પણ જોવા મળશે. બરાબર, તો આ દરેક વસ્તુનું પ્રતિબિંબ આપણને પડતું જોવા મળે છે. ઓકે, સો આ હતી સામાજિક વસ્તુની ખાસિયતો. એના બીજા પણ બે પોઈન્ટ છે જે તમે આગળની સ્લાઇડમાં જોશો. સો આ બે પોઈન્ટ આપણને આપેલા છે, એમાં કીધું છે, ખાનગી વસ્તુમાં કુલ આવક કરતાં કુલ ખર્ચ વધે તો આવી વસ્તુ કે સેવાનું ઉત્પાદન બંધ કરે છે. સિમ્પલ વસ્તુ છે, ફોર એક્ઝામ્પલ તમે અત્યારે ભણો છો પણ ભવિષ્યમાં સમજો કે તમે જો કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરો છો, ઓકે, તમે શું કર્યું, બિઝનેસ સ્ટાર્ટ કર્યું, બટ બિઝનેસને 5 વર્ષ ચલાવ્યા પછી પણ અથવા તો 10 વર્ષ ચલાવ્યા પછી પણ બિઝનેસ તમને જોઈએ એવું રિટર્ન આપતું નથી, એટલે કે સામે તમને જેવો નફો જોઈએ એવો નફો મળતો ન હોય, તો શું તમે એ ધંધો કન્ટિન્યુ કરશો? નહીં કરો, ઓબ્વિયસલી નહીં જ કરો. કેમ? કારણ કે તમે શું કર્યું છે, પોતાનો ખાનગી બિઝનેસ ચાલુ કર્યો છે, પોતાના પૈસા ખર્ચીને એ બિઝનેસ ચાલુ કર્યો છે, અને એમાં જો તમને પ્રોફિટ ન મળે તો તમે શું કરશો, ધંધો બંધ કરી નાખશો. ઓકે, બટ જ્યારે જાહેર વસ્તુમાં કુલ ખર્ચ, કુલ આવક લાભ કરતાં વધુ હોય તો પણ સામાજિક હિત માટે, હિત નથી હિત છે, હિત માટે આવી વસ્તુ કે સેવાનું ઉત્પાદન સરકાર ખોટ કહીને પણ ચલાવે છે. ઓકે, જેમ હમણાં મેં એક્ઝામ્પલ તમને આપ્યું કે તમે ધંધો શરૂ કર્યો, તમને નુકસાન ગયું તો તમે શું કરી નાખશો, બંધ કરી નાખશો. પણ એની જગ્યાએ જો સરકાર કોઈ ધંધો ચાલુ કરે છે
અને એમાં નુકસાન આવે છે, તો પણ સરકાર શું કરશે, લોકોને ફાયદો થાય, લોકોના કામ જે રોકાયેલા છે એ કામ પૂરા થાય એટલા માટે સરકાર પોતે નુકસાન ખાઈને પણ એ ધંધો કન્ટિન્યુ કરશે. ફોર એક્ઝામ્પલ આપણે આપણા અમદાવાદની જ વાત કરીએ તો તમે જુઓ છો કે BRTS ચાલે છે આપણા ગુજરાતમાં, અમદાવાદની અંદર શું ચાલે છે, BRTS. તો જે BRTS છે એ તો નુકસાનમાં ચાલે છે જ, છતાં પણ આપણા અમદાવાદની સરકાર, ગુજરાતની સરકાર શું કરે છે, એ BRTSને ચલાવે છે. શું હેતુથી ચલાવે છે, કારણ કે એના કારણે ઘણા બધા ધંધાર્થીઓને શું થાય છે, મુસાફરીની સગવડ મળી રહે છે. ઓકે, સો આમાં શું જોવામાં આવે છે, લોકોનું હિત જોવામાં આવે છે. ઓકે, ધ નેક્સ્ટ વન આપણને કીધું છે, જાહેર વસ્તુ કે સેવા સંયુક્ત વપરાશનું તત્વ ધરાવે છે, આમાં બિનસ્પર્ધાત્મકતા છે. શું છે, બિનસ્પર્ધાત્મકતા છે અને સમગ્ર સમાજને લાભદાયી પણ થાય છે. કેવી થાય છે, સમગ્ર સમાજને લાભદાયી થાય છે, આના કારણે દરેક સમાજના જેટલા પણ લોકો છે બધાને લાભ મળતો જોવા મળશે. ઓકે, પછી વાત કરીએ આપણે ખાનગી વસ્તુઓની. આઈ હોપ તમને જાહેર વસ્તુ વિશે ખબર પડી ગઈ હશે, એની વ્યાખ્યામાં અને એની ખાસિયતો વિશે. હવે વારો આવે છે કોનો, ખાનગી વસ્તુઓનો. સો ઇન દેટ, ખાનગી વસ્તુઓમાં આપણને સૌથી પહેલાં એની વ્યાખ્યા આપવામાં આવેલી છે, જેમાં કીધું છે કે જે વસ્તુઓ અને સેવાઓના લાભથી બીજી વ્યક્તિને વંચિત રાખી શકાય તથા જેનું ઉત્પાદન બજાર પદ્ધતિ દ્વારા થઈ શકતું હોય, યાદ રાખજો શું કીધું છે, બજાર પદ્ધતિ દ્વારા થઈ શકતું હોય તેને સામાન્ય રીતે ખાનગી વસ્તુ કહે છે. સિમ્પલ, તમને જે આગળની ડેફિનેશન જોઈ એમાં થોડો માઇનર ચેન્જ કરશો તો તમને ખાનગી વસ્તુની ડેફિનેશન મળી જશે. ફરી એકવાર કહું છું, જે વસ્તુ કે સેવાના લાભમાંથી બીજી વ્યક્તિને શું કરી શકાય છે, વંચિત રાખી શકાય, એટલે કે તમે પોતે વાપરો છો તો એ વસ્તુ બીજા કોઈને તમે વાપરો આપવાના નથી, અથવા તો એ વસ્તુનું ઉત્પાદન બજાર પદ્ધતિ દ્વારા થયેલું હોય તો આપણે એને શું કહીશું, ખાનગી વસ્તુ કહીશું. ઓકે, ખાનગી જરૂરિયાતો સંતોષતી વસ્તુ કે સેવાને ખાનગી વસ્તુ કહેવામાં આવે છે અને તે બજાર તંત્ર દ્વારા કિંમતથી ચૂકવવાથી જ પ્રાપ્ત થાય છે. ઓકે, ફોર એક્ઝામ્પલ, તમારી હાથમાં જે ફોન છે જેમાં તમે આ વિડીયો જુઓ છો એ કઈ વસ્તુમાં આવશે, ખાનગી વસ્તુમાં આવશે. કેમ, કારણ કે એ મોબાઈલ લાવવા માટે કે ફોન લાવવા માટે, પછી એની અંદર આ યુટ્યુબ તમે ચલાવતા હશો તો એની અંદર આ વિડીયો ઓનલાઈન જોવા માટે જો નેટનું રિચાર્જ કરવાનું છે તો એ બધા ખર્ચા કોણે કર્યા, તમે કર્યા, તમે નહીં પણ તમારા માતા પિતાઓએ કર્યા હશે, બાય ચાન્સ તમે જો કમાતા હશો તો તમે પણ કર્યા હશે, બટ ખર્ચો કોનો છે, તમારો છે. ઓકે, સો તમે ખર્ચો કર્યો છે તો વાપરશે કોણ, ઓબ્વિયસલી તમે જ વાપરશો. હવે બીજું કોઈ વ્યક્તિ તમારો ફોન લઈને બીજા કોઈ વિડીયો લેવા લગાવીને બેસી જશે તો શું તમે એને ચાલુ કરવા દેશો, નહીં. કેમ, બિકોઝ એમાં રિચાર્જ તમે કરાવેલું છે, બેલેન્સ તમારું કપાય છે. તમે નેટનું બેલેન્સ કરાવો છો, 1.5 GB કરાવતા હશો, 2 GB કરાવતા હશો, બાય ચાન્સ તમે પોસ્ટ પેડ પ્રીપેડ એવું પણ સમથિંગ યુઝ કરતા હોઈ શકો છો, બરાબર, બટ એના માટે પૈસા કોણે આપ્યા, તમે આપ્યા છે, તો ઓબ્વિયસલી તમે શું વિચાર કરશો કે મેં પૈસા આપ્યા છે તો વાપરશે પણ કોણ, હું જ વાપરીશ, બીજું કોઈ વાપરશે નહીં. તો આને શું કહીશું આપણે, ખાનગી વસ્તુ કહીશું. ઓકે, આઈ હોપ તમને ડેફિનેશનમાં ખબર પડી જશે. પછી આગળ આપણને વધારામાં કીધું છે, જે વસ્તુ અને સેવાનું ઉત્પાદન અને વેચાણ ખાનગી ક્ષેત્ર દ્વારા થાય છે તેને પણ આપણે શું કહીશું, ખાનગી વસ્તુ કહીશું. દાખલા તરીકે અનાજ, કપડાં, મકાન વગેરે ખાનગી વસ્તુ છે. ખાનગી વસ્તુના ઉત્પાદનનો આધાર વસ્તુ ખરીદનારાઓ ઉપર છે. કોના ઉપર, વસ્તુ ખરીદનારાઓ ઉપર છે. ઓકે, હવે આપણને એક ફેમસ ઇકોનોમિસ્ટ આપેલો છે, સેમ્યુઅલસન, એણે પોતાના શબ્દોમાં અલગ જ વસ્તુ કીધેલી છે. તો જોઈએ આપણને શું કીધું છે. સેમ્યુઅલસને ખાનગી વસ્તુને ખ્યાલ સમજાવતા કહ્યું છે કે ખાનગી વસ્તુ, ફોર એક્ઝામ્પલ આપણને આપ્યું છે બ્રેડનો કુલ જથ્થો 2 કે તેથી વધુ વ્યક્તિઓમાં વિભાજિત કરીને, શું કરીને, વિભાજિત કરીને વહેંચી શકાય છે. અને જો એક વ્યક્તિના ફાળે વધુ જથ્થો આવે છે તો બીજી વ્યક્તિના ફાળે ઓછો જથ્થો પણ આવી શકે છે. ઓકે, સિમ્પલ વસ્તુ છે, તમારા ઘરની અંદર તમે વાત કરશો કે ઘણી વખતે તમે જ્યારે નાના હતા, તમે ભાઈ બહેન હતો કે તમે ભાઈ ભાઈ હોય કે પછી બહેન બહેન હોય, તો જે તે વસ્તુ તમારા માતા પિતા તમારા માટે લાવતા હશે એમાં પણ શું કરી આપતા હશે, તમને શેરિંગ કરીને આપતા હશે. ઘણી વખતે એવું પણ થતું હશે કે તમને અમુક જથ્થો વધારે મળી જતો હશે, ઘણી વખત એવું પણ થતું હશે કે તમારા ભાઈ કે બહેનને પણ વધારે પડતો જથ્થો મળી જતો હશે, બરાબર.
પણ એ સમયે તમે નાના હતા એટલે તમને એટલું કોઈ આઈડિયા હોય નહીં કે કોણ વધારે છે કોણ ઓછું છે, અને તમને તો ખાવામાં કે પછી એ વસ્તુને એન્જોય કરવામાં વધારે રસ હોય છે. ઓકે, સો અહીંયા પણ આપણે એ જ કીધું છે કે ખાનગી વસ્તુઓનો જે જથ્થો છે એ માલિક જે હોય છે જેમણે વધારે પૈસા ચૂકવેલા છે એ વધારે પડતો કન્ઝ્યુમ કરી શકે છે, ત્યારે અન્ય વ્યક્તિ એટલું બધું કન્ઝ્યુમ કરતો નથી. ઓકે, અથવા તો એને કન્ઝ્યુમ કરવાનો મોકો પણ મળતો નથી. ઓકે, પછી આપણને વિગતમાં બીજી પણ વસ્તુ આપેલી છે જે છે ખાનગી વસ્તુઓની ખાસિયતો. ઓકે, જેમ જાહેર વસ્તુની ખાસિયતો હતી એમ ખાનગી વસ્તુઓની પણ ખાસિયતો છે. એમાં પણ આપણને પહેલો નંબર પોઈન્ટ શું કહે છે, જો કે ખાનગી વસ્તુઓ બધા જ મેળવી શકતા નથી. સિમ્પલ વસ્તુ છે કે ખાનગી વસ્તુ એ દરેક લોકો મેળવી શકતા નથી. ફોર એક્ઝામ્પલ, જે ટાટા બિરલા અંબાણી કે પછી તમે બેસોફને લઈ લો, માર્ક જુએકબર્ગને લઈ લો, અથવા તો બિલ ગેટ્સને લઈ લો, હવે એ લોકો પૈસાવાળા છે. એ લોકો જે વસ્તુ કન્ઝ્યુમ કરે છે, જે વસ્તુ ખરીદી શકે છે, વાપરી શકે છે, શું તે વસ્તુઓ આપણે પરચેસ કરી શકીએ છીએ? ના. કેમ? કારણ કે એની અંદર એમનું બજેટ વધારે છે, એટલા માટે એ એક્સપેન્સિવ વસ્તુઓ ખરીદી શકે છે. ત્યારે આપણું બજેટ એટલું બધું ન હોવાના કારણે આપણે અમુક વસ્તુઓ પરચેસ કે કન્ઝ્યુમ કરી શકતા નથી. ઓકે, જે વધુ પૈસા આપે છે તેને વધુ પ્રમાણમાં વસ્તુ મળે છે, અને જે વ્યક્તિ કિંમત ચૂકવી શકતો નથી તેને તેની વપરાશથી વંચિત પણ રાખી શકાય છે. ફોર એક્ઝામ્પલ, તમારે મૂવી જોવાની ઈચ્છા છે પરંતુ તમારા ગ્રુપની અંદર 10 કે 15 જણા છે, એમાંથી 13 જણા જોડે પૈસા છે, તો એ લોકો શું કરશે? પૈસાની ટિકિટ પરચેસ કરશે અને મૂવી જોવા જતા રહેશે. બટ તમારી જોડે પૈસા ન હોવાના કારણે અથવા તો પૈસા ઓછા હોવાના કારણે તમે શું કરી શકો છો? એ મૂવી જોવાનું કેન્સલ કરી શકો છો. અથવા તો બીજો એક એક્ઝામ્પલ એ છે કે તમે બીજા કોઈ ફ્રેન્ડ જોડેથી ઉધારના પૈસા પણ લઈને ટિકિટ લઈ શકો છો. બટ એમાં નુકસાન તમારું કેમ? કારણ કે તમારે પૈસા ઉપર પડશે, જેટલા પૈસા લો છો એટલા પૈસા પછી એ વ્યક્તિને રિટર્ન પણ કરવાનો વારો આવશે. ઓકે, સો ડિફરન્સ આપણને ક્લિયરલી ખબર પડે છે કે જે વ્યક્તિ જોડે પૈસા વધારે છે એમની જોડે જથ્થો વધારે જોવા મળશે, જેમની જોડે પૈસા ઓછા છે એમની જોડે જથ્થો ઓછો જોવા મળશે. ઓકે, નેક્સ્ટ વન છે, તેમાં લાભનો સિદ્ધાંત જોવા મળે છે. કોનો સિદ્ધાંત જોવા મળે છે? લાભનો. ઓકે, સોરી, પોઈન્ટ નંબર 1માં લાસ્ટ સેન્ટેન્સ રહી ગયું છે, એમાં વાંચી જઉં છું કે ટૂંકમાં ખાનગી વસ્તુમાં શું જોવા મળે છે આપણને? વંચિતતાનો ગુણ. અહીંયા ગન નથી, ગુણ છે. પ્રિન્ટિંગ મિસ્ટેકના કારણે ત્યાં ગન લખાયેલું છે, એટલે ધ્યાન આપજો કે ત્યાં શું જોવા મળે છે? વસ્તુ વંચિતતાનો ગુણ જોવા મળે છે. તમે ઘણી વખતે મૂવીઝમાં પણ જોયું હશે કે અમુક મૂવીમાં બતાવવામાં આવે છે કે પૈસાદાર છોકરો કે છોકરી છે તો સામે ગરીબ છોકરો કે છોકરી હોય છે, તો ઘણી વખતે પૈસાવાળો અમુક વસ્તુ વાપરતો હોય છે, તો એ જોઈને જે ગરીબ વ્યક્તિ હોય છે ઘણી વખતે દુઃખી થતો હોય છે. એનું મેઇન રીઝન શું છે? કારણ કે પેલો પૈસાવાળો છે, એની જોડે પૈસા છે, બજેટ છે, તો એ વસ્તુ શું કરી શકે છે? અફોર્ડ કરી શકે છે. પરંતુ જે ગરીબ વ્યક્તિ છે એની જોડે પૈસા ન હોવાના કારણે તે અફોર્ડ કરી શકતો નથી. તો એમાં શું જોવા મળે છે આપણને? વંચિતતાનો ગુણ જોવા મળે છે. ઓકે, સેકન્ડ પોઈન્ટ નંબર છે એ ફરી એકવાર વાંચું છું, તેમાં લાભનો સિદ્ધાંત જોવા મળે છે. ખાનગી વસ્તુની માલિકી પણ ખાનગી હોય છે. જે વ્યક્તિએ ઘર ખરીદ્યું હોય તો તેનો ઉપયોગ તે પોતે ઈચ્છે તે રીતે કરી શકે છે. ફોર એક્ઝામ્પલ, તમે પોતે ઘર ખરીદતા નથી પણ તમારું જે ઘર છે એના ઉપર તમે બીજું એક માળખું બનાવો છો. ઓકે, હવે જે ઉપરનું માળખું બનાવેલું છે એ તમે ઈચ્છો તો તમે શું કરી શકો છો? બીજા કોઈ ભાડવાતને ભાડે પણ આપી શકો છો, અથવા તો તમે એ જ જે ઘર બનાવ્યું છે એમાં પોતાની ઓફિસ પણ ચાલુ કરી શકો છો, તમારા પોતાના ક્લાસ ચાલુ કરી શકો છો, અથવા તો અધર એક્ટિવિટીઝ કરવા માટે પણ એ ઘરનો જે તમે બનાવ્યું છે વધારાનું એ તમે કન્ઝ્યુમ કરી શકો છો. ઓકે, ધેન નંબર 3 છે, તેનું ઉત્પાદન બજાર પદ્ધતિ દ્વારા થાય છે. ઓકે, એ તો આપણને ખબર છે કે રિક્વાયરમેન્ટ જેમ જેમ ડિમાન્ડ વધારે હશે એમ એમ પ્રોડક્શન એનું વધારવામાં આવશે. ડિમાન્ડ ઓછી થઈ જશે તો ઓટોમેટિકલી એનું પ્રોડક્શન પણ શું થઈ જશે? ઓછું થઈ જશે. ઓકે, નેક્સ્ટ છે, આવી વસ્તુના ઉત્પાદનમાં ખરીદનારાઓની વ્યક્તિગત પસંદગીને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. એટલે કે આમાં કોણ વારો આવી જાય છે? વ્યક્તિગત પસંદગી. જાહેર વસ્તુ હતી, તમે ઈચ્છતા હતા કે તમે બસમાં જાઓ છો અને તમને સારામાં સારી ચકાચક સીટ મળે, કમ્ફર્ટેબલ સીટ મળે, પછી બારી જોડે વિન્ડો સીટ મળવી જોઈએ, સામે સ્ક્રીન મસ્ત ટીવીની ચાલતી હોવી જોઈએ, તમે આવી એક્સપેક્ટેશન રાખો છો બસની અંદર. બટ જાહેર વસ્તુ છે, કેવી વસ્તુ છે? જાહેર. તો એની અંદર તમને ઘણી વખતે સીટ મળતી જ નથી.
શું મળતી? સીટ મળતી નથી. અને ઘણી વખતે જો મળે પણ છે તો પણ એ સીટ ઘણી વખતે તમને તૂટેલી ફૂટેલી હાથમાં જોવા મળે છે. જેમ મેં વાત કરી કે ટીવી, તો ઘણી વખતે ટીવી તો હોય છે પણ ટીવી ચાલતું ના હોય તેવી પણ પરિસ્થિતિ હોય છે ઘણી વખતે. તો આ શું બતાવે આપણને? એ જાહેર વસ્તુ છે એનો કન્ઝ્યુમ એ રીતે થયેલો છે, કારણ કે તમે નહીં પણ તમારા જે બીજા ઘણા બધા પબ્લિક શું કરે છે, એનો કન્ઝ્યુમ કરે છે, જેના કારણે એ વસ્તુ હવે એવી સારી કન્ડિશનમાં જોવા મળતી નથી. બરાબર? બટ ઓન પ્લેસ ઓફ ખાનગી, પરંતુ જો ખાનગી કોઈ વ્હીકલ હોય તો એની અંદર આપણને શું જોવા મળે છે કે જે તે વ્યક્તિ શું કરે છે, પોતાની વસ્તુને વધારે સાચવે છે. શું કરે છે? વધારે સાચવે છે. જેના પરિણામ સ્વરૂપે આપણને શું જોવા મળે છે? પસંદગીનો, વ્યક્તિગત પસંદગીનો વધુ મહત્વ જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ, તમે પણ મોબાઈલ લેવા પરચેસ કરવા માટે જ્યારે દુકાનમાં જાઓ છો તો તમે તમારી પસંદથી મોબાઈલ પરચેસ કરો છો, ના કે બીજા કોઈ વ્યક્તિની. ઓકે? સ્વયં આપણને કીધું છે, ગ્રાહકની વસ્તુ માટેની કિંમત ચૂકવવાની તૈયારીને આધારે ગ્રાહક વસ્તુ અંગેની પસંદગી પણ વ્યક્ત કરે છે. એટલે કે તમને પસંદ તો ઘણી બધી વસ્તુઓ છે, બટ હવે જે વસ્તુ પસંદ છે એ વસ્તુને ખરીદવા માટે પણ તમારી જોડે શું હોવું જોઈએ? બજેટ હોવું જોઈએ, પૈસા હોવા જોઈએ. જો પૈસા હશે તો તમે શું કરશો? એ વસ્તુને પરચેસ કરી લેશો અને એનો ઉપયોગ કરશો. બટ પૈસા નહીં હોય તો તમે એની જગ્યાએ બીજી કોઈ અવેજી વસ્તુ, સબસ્ટિટ્યૂટ પ્રોડક્ટ તમે શું કરશો? માર્કેટમાંથી પરચેસ કરી લેશો. ફોર એક્ઝામ્પલ, તમારે એપલનો ફોન પરચેસ કરવો છે બટ એપલનો ફોન લેવા માટે તમારી જોડે બજેટ નથી, તો તમે શું કરશો? ઓપ્પો, વિવો કે પછી જેટલા પણ બીજા કંપનીના મોબાઈલ્સ માર્કેટમાં અવેલેબલ છે, વનપ્લસ છે, એ રીતે ઘણા બધા મોબાઈલના શું કરી શકો છો? યુઝ કરી શકો છો. એની અંદર નોકિયા પણ આવી ગયું, સેમસંગ આવી ગયું, ઓપ્પો આવી ગયું, વિવો આવી ગયું, વનપ્લસ આવી ગયું, મેક્સ, માઇક્રોમેક્સ, જે તે કંપનીઓ છે મોબાઈલની, એ તમે શું કરી શકો છો? પોતાના બજેટના અકોર્ડિંગ પરચેસ કરી શકો છો. ઓકે? પછી નેક્સ્ટમાં આપણને આપેલું છે, ખાનગી વસ્તુ ખરીદવી કે ન ખરીદવી તે અંગેના નિર્ણય લેવા માટે ગ્રાહક કેવો છે? સ્વતંત્ર છે. તમે દુકાનમાં કપડાં લેવા માટે જાઓ છો, દુકાનમાં તમે કમસે કમ 10-15 જેટલા કપડાં જોયા બટ તમને પસંદ ના આવે તો તમે શું કરશો? એ દુકાનમાં કપડાં લેશો ના. તમે શું કરો છો? એ દુકાનમાંથી નીકળીને બીજી કોઈ દુકાનમાં જશો. ઓકે? સો આમાં શું બતાવે છે કે ખાનગી વસ્તુ તમે લેવા માગો છો તો સિમ્પલ છે કે એમાં તમને ગમવી જોઈએ. ગમશે તો તમે શું કરશો? પરચેસ કરશો, નહીં ગમે તો તમે પરચેસ કરતા નથી. એટલે ગ્રાહક કેવો છે? સ્વતંત્ર છે. નેક્સ્ટ વન કીધું છે, ખાનગી વસ્તુ કે સેવાના ઉત્પાદનમાં કુલ આવક કરતાં કુલ ખર્ચ વધુ હોય તો ઉત્પાદક ખોટ ખાઈને ઉત્પાદન કરવાના બદલે શું કરશે? ઉત્પાદન બંધ કરશે. એકદમ સિમ્પલ વસ્તુ છે. તમે ફોર એક્ઝામ્પલ કોઈ ધંધો ચાલુ કર્યો, 5 વર્ષ થઈ ગયા, 10 વર્ષ થઈ ગયા, હવે તમને નફો જોવા મળતો નથી, તો શું હજુ પણ તમે ખોટ ખાઈને તમારો ધંધો ચલાવશો? શું તમે સમાજસેવા કરશો? ના. કેમ? કારણ કે હવે દેવું વધતું જાય છે. કારણ કે અમુક સમય પછી જો ધંધો તમારો સેટ થવાનો હોય તો થઈ ગયો હોત 5 વર્ષની અંદર, 10 વર્ષની અંદર, બટ હજુ પણ જો ધંધો સેટ ન થતો હોય તો પછી તમારે સમજી લેવું જોઈએ કે તમારા માટે એ ધંધો યોગ્ય નથી. તો ખોટ ખાઈને ધંધો ચલાવવા કરતાં એને બંધ કરવું વધુ યોગ્ય છે. ઓકે? એન્ડ લાસ્ટ પોઈન્ટમાં આપણને કીધું છે, ખાનગી વસ્તુ અંગે લેવાયેલા નિર્ણયોમાં જો ભૂલ હોય તો તેની અસર ખાનગી અને ઓછી વ્યક્તિને થાય છે. ફોર એક્ઝામ્પલ, મેં બસની વાત કરી, તો જો ગવર્મેન્ટ બસ હોય તો એની અંદર જો સપોઝ એ બસનું એક્સિડન્ટ થઈ જાય તો બધા લોકોને નુકસાન થાય છે. બસની અંદર જેટલા વ્યક્તિ બેઠેલા છે બધાને નુકસાન થાય છે. બટ તમે પોતે વ્હીકલ પરચેસ કરેલી હોય અને તમે પોતે એ વ્હીકલમાં જાઓ છો અને તમારું એક્સિડન્ટ થાય છે, તો તમારું એક્સિડન્ટ થશે તમને વાગશે, અને બાય ચાન્સ જો તમારી વ્હીકલની અંદર બીજું કોઈ વ્યક્તિ બેઠું હશે તો એમને વાગશે. પણ કેવા? જે બસની અંદર 50 જેટલા વ્યક્તિ બેઠા હતા એ વધારે હતા. જ્યારે તમારી જોડે 4-વ્હીલર હશે તો એમાં મેક્ઝિમમ તમે 4-6 જણ બેસેલા હશો તો જેમને ઇન્જરી થઈ હશે. તો બસના 50 વ્યક્તિઓ અને તમે કારની અંદરના 4 વ્યક્તિઓ, તમે ડિફરન્સ ક્લિયરલી જોઈ શકો છો કે જો જાહેર હોય તો એમાં વ્યક્તિઓ પણ વધારે હશે તો નુકસાન વધારે થશે, જ્યારે ખાનગી હોય તો વ્યક્તિઓ ઓછા હશે નુકસાન પણ ઓછું હશે. ઓકે? જ્યારે જાહેર વસ્તુના નિર્ણયમાં કરેલ ભૂલ એ સમગ્ર સમાજને અસર કરે છે. અને આપણે ઘણી વખતે સમાચાર પણ સાંભળીએ છીએ કે BRTS આ જગ્યાએ ઘૂસી ગઈ, આટલા લોકોને ઈજા થઈ. હવે નોર્મલ છે કે બસ હતી એટલા માટે વધારે લોકોને ઈજા થઈ હશે, બટ ઘણી વખતે આપણે એવું પણ સાંભળીએ છીએ કે 2-વ્હીલરનું એક્સિડન્ટ થઈ ગયો, 4-વ્હીલરનું એક્સિડન્ટ થઈ ગયો. ઓકે? સો એમાં આપણને ઓછા વ્યક્તિ ઘવાયેલા જોવા મળે છે. સો આ ક્લિયર કટ આપણને ડિફરન્સ જોવા મળે છે ખાનગી અને જાહેર વસ્તુઓ વચ્ચે. ઓકે? સો દેટ્સ ઇટ. અહીંયા જે આપણો ક્વેશ્ચન નંબર 2 છે એ પણ પૂર્ણ થાય છે.
ઓકે સ્ટીલ ઇફ યુ હેવ એની કાઇન્ડ ઓફ ડાઉટ્સ ઓર એની કાઇન્ડ ઓફ ક્વેરી તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી પણ શકો છો. મળીએ ઇન ધ નેક્સ્ટ લેક્ચર વિથ ધ નેક્સ્ટ ક્વેશ્ચન. ટિલ દેન રીડ હાર્ડ, સ્ટડી હાર્ડ. કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોય પ્લીઝ કમેન્ટ ઇન ધ કમેન્ટ બોક્સ. ઓકે, સી યુ લેટર. બાય બાય એન્ડ ટેક કેર.